हेलो विद्यार्थी मित्रों, तमारू स्वागत है अमरी चैनल स्टडी गुरु लक्ष्य में। आज आप द्वितीय सामयिक परीक्षा 2022 और तेमापन धोरण 8 और विषय क्यों सामाजिक विज्ञान की बात करवाना है। कुल गुण है 50 प्रश्नपत्र, समय है 2 कलाकन। आ सीवाय आप धोरण 9 धोरण 10 11 12 प्रश्नपत्र अवेलेबल है द्वितीय सामयिक परीक्षा। तो शुरुआत करिए द्वितीय सामयिक परीक्षा विकल्प की शुरुआत करीशू। तो आ वीडियो ने छेले सुधी जोजो, तमने संपूर्ण माहिती मिली रहेवानी छे। एटला माटे अने कोईपण प्रकारनो ऑब्जेक्शन होय, कोई प्रॉब्लम होय तो कॉमेंट सेक्शन में कॉमेंट करी शको छो। सौथी इम्पोर्टेंट वस्तु, तमे कई शाळामां अभ्यास करो छो ते कॉमेंट सेक्शन में कॉमेंट करजो, तो अमारो वीडियो क्यां जोवाई रह्यो छे अमने खबर पड़े। प्रश्न नंबर 1 अ, नीचेना विकल्प योग्य विकल्प पसंद करीने उत्तर आपो। तो बंगालना भागला कया वाइसरोये पाड्या हता? तो लॉर्ड कर्जन द्वारा पाड्वामां आव्या हता। जलियावाला बाग कया शहर में आवेलो छे? तो अमृतसर में आवेलो छे। घऊंना कोठार कया राज्य ने कहेवामां आवे छे? तो पंजाब ने कहेवामां आवे छे। भारतनी अर्थव्यवस्था मुख्यत्वे कोना पर आधारित छे? तो खेती पर आधारित छे। सिलिकॉन वैली क्यां आवेली छे? जो भारत में पूछे तो बेंगलुरु, अने विश्व में पूछे तो तमारे शुं लखवानुं छे? कैलिफोर्निया लखवानुं छे। तो अहींया तमारे आंसर देवानो छे बेंगलुरु। सीमेंट उद्योग ने कोने आधारित उद्योग छे? तो खनिजोना आधारित उद्योग छे। 2011 में भारत में वस्ती गिस्ता केटली हती? तो 382 हती। राष्ट्रनुं सौथी मोटुं संसाधन कोण गणाय छे? तो राष्ट्रनुं सौथी मोटुं संसाधन कहेवाय वस्ती। सामान्य रीते दरेक राज्यमां केटली वडी अदालतो होय छे? तो 1 होय छे। बोस संशोधन केन्द्र क्यां आवेलुं छे? तो कलकत्तामां आवेलुं छे। આગળ જોઈએ તો ઈસવીસન 1902 સ્વામી શ્રદ્ધાનંદે ખલદગીયા ગુરુકુળની સ્થાપના કરી હતી? તો કાંગડા ગુરુકુળની સ્થાપના કરી હતી। વડી અદાલતનો વ્યવહાર ખલદગીયા ભાષામાં ચાલે છે? તો અંગ્રેજી ભાષામાં ચાલે છે અને સ્થાનિક સ્તરની ભાષામાં ચાલે છે। બારડોલી સત્યાગ્રહ બાદ વલ્લભભાઈ પટેલ ખલદગીયા તરીકે ઓળખાયા હતા? તો સરદાર તરીકે ઓળખાયા હતા, સરદાર। सघन खेती ने खलदगीया खेती कहे छे? तो व्यापारी खेती कहे छे। भारतना खलदगीया शहर में भारतना मांचेस्टर तरीके ओळखाय छे? अहमदावाद। चलो गुजरातना महा समाज सुधारक खलदगीया विधवा साथे लग्न कर्या हता? तो स्वामी श्रद्धानंद। नर्मद पण पॉसिबल छे, एटले आ एक सवाल जोजो तमे अने कॉमेंट सेक्शन में कॉमेंट करजो। आपणा देशनी सर्वोच्च अदालत खलदगीया शहर में आवेली छे? तो दिल्ली। सर्वोच्च अदालत क्यां आवेली छे? दिल्ली में आवेली छे। नदीनुं मैदान ए विश्वनी सौथी गीच वस्ती धरावतो विस्तार छे? तो गंगा। कयुं? गंगा नदीनुं मैदान। वडी अदालतना चुकादा सामे सर्वोच्च अदालतमां कई जग्याए? सर्वोच्च अदालतमां अपील करी शकाय छे। खलदगीया शहरे जापाननुं गीच वसवाट धरावतुं क्षेत्र छे? तो टोक्यो एनी राजधानी जे छे ने ई ज। चलो साइमन कमिशनना बधा ज सभ्यो भारतीय हता? तो खोटुं छे आ। ભારત ઉદ્યોગ પ્રધાન દેશ છે? તો ખોટું છે, ખેતી પ્રધાન દેશ છે। દરેક જિલ્લામાં દિવાની અને ફોજદારી અદાલત હોય છે? તો ખરું છે। રામકૃષ્ણ પરમહંસ સ્વામી વિવેકાનંદના પરમ શિષ્ય હતા? તો ખોટું છે। મુંબઈને ભારતનું મેન્ચેસ્ટર તરીકે ઓળખાય છે? તો ખોટું છે। આગળ જોઈએ તો એક જોડકા જોડવાના છે। સૌથી વધારે વસ્તી ધરાવતું રાજ્ય કોઈ હોય? તો ઉત્તર પ્રદેશ છે। મહર્ષિ કર્વેએ જો લખ્યું હોય તો SNDT યુનિવર્સિટી છે, શરૂઆત કરી હતી એમની। સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય હોય તો સિક્કિમ છે। હરકુંવર શેઠાણી જેમને છોડીઓની નિશાળ શરૂ કરી અને વન આધારિત ઉદ્યોગ માટે જો કોઈ હોય તો કાગળ ઉદ્યોગ છે। નીચેના પ્રશ્નના એક વાક્યમાં જવાબ આપવાના છે। બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી હતી? તો બ્રહ્મો સમાજની સ્થાપના કરનાર કોણ હતા? રાજા રામમોહન રોય હતા, રાજા રામમોહન રોય। ઓકે, અને શરૂઆત કરી હતી 1829 પછી, સંવાદ કૌમુદી લખ્યા પછી। પશુ આધારિત ઉદ્યોગ કયા કયા છે? તો પશુ આધારિત ઉદ્યોગના નામ આવડે તમને? જેવી રીતે પશુ આધારિત હોય તો રેશમનો ઉદ્યોગ,
પછી બીજો લખો હોય પશુ આધારિત તો ઊનનો ઉદ્યોગ, ઊનનો ઉદ્યોગ, પછી માંસ ઉદ્યોગ, એ રીતના ઘણા ઉદ્યોગ છે કે જે કેના આધારે છે, પશુ આધારિત ઉદ્યોગો છે. વસ્તી ગીતતા માટેનું સૂત્ર શું કરી શકો છો? તો એક સ્ક્વેર કિલોમીટરમાં કેટલા લોકો રહે છે, ચોરસ કિલોમીટરમાં રહેતા વિદ્યાર્થીઓ છે, વ્યક્તિઓ છે, અને એમાં રહેતી કુલ વસ્તી, કુલ વસ્તીને ચોરસ કિલોમીટર સાથે તમે ભાંગી નાખશો એટલે તમને શું મળી છે, વસ્તી ગીતતાનું સૂત્ર મળી જશે. ચલો, આઝાદ હિંદ ફોજના વડા કોને બનાવ્યા હતા? તો આઝાદ હિંદ ફોજના વડા સુભાષચંદ્ર બોઝને બનાવ્યા હતા. સુભાષચંદ્ર બોઝને. ફોજદારી દાવામાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? ફોજદારી બાબત છે એટલે એટલું યાદ રાખવાનું કે ફોજદારી અદાલત કોને કહેવામાં આવે, કે જેમાં મૃત્યુ, ચોરી, લૂંટફાટ, ઓકે, આવી વસ્તુઓનો જેમાં કેસ ચાલે તો એને શું કહેવામાં આવે, ફોજદારી અદાલત કહેવાય. ચલો આગળ જોઈએ. આપણા દેશની બધી અદાલતોમાં કઈ અદાલત સૌથી ઉચ્ચ છે? તો બધાને ખબર છે કઈ અદાલત છે, સર્વોચ્ચ અદાલત. કઈ છે? સર્વોચ્ચ અદાલત, અદાલત, ઓકે. ચલો નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર આપવાના છે. ગાંધીજીના મતે સાક્ષરતા એટલે શું? ગાંધીની રીતે ભણેલા કોને કહેવામાં આવે, કે જે બધી વસ્તુઓ સમજી શકે છે. અને આ મસ્ત રીતે તમને પાઠમાં આપેલો છે, આ તમને મળી જશે, ઓકે. લોક અદાલતના ફાયદા તમને ખબર છે કે લોક અદાલત હોય તો એ ઉપલી કોર્ટ હોય, ઉપલી કોર્ટ, એ બધી ઉપલી કોર્ટનું શું કરે છે, ભારણ ઘટાડે છે અને રવિવારે ભરાય છે. અને આમાં મુકાદમા જે કરવામાં આવે છે એની કોઈ ફી હોતી નથી, એટલા માટે નાના લોકો હોય એ લોક અદાલતમાં જઈને ન્યાય મેળવી શકે છે. ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો શા માટે કયો છે? ગાંધીજી રોલેટ એક્ટને કાળો કાયદો કયો છે, કારણ કે તેમાં લોકોની સ્વતંત્રતા શું થતી હતી, છીનવાતી હતી. કેવી રીતે, એ બંને તમને ખબર છે, એ લોકો પકડી લે અને પકડ્યા પછી 2 વર્ષ માટે કોઈ પણ પ્રકારની તમને ટ્રાયલ આપે નહીં અને તમને લોકોને જેલમાં પૂરી દે. તો આ તો એક કાળો કાયદો. અને ગુજરાતના મુખ્ય પાકો કયા કયા છે? તો આમાં બધા પાક લખી શકો ને, ગુજરાતના મુખ્ય પાકો. એમાં પહેલો તો લખાય કપાસ. કયો છે આપણો મુખ્ય પાક? કપાસ, ઓકે. ઘઉં, શેરડી, ઓકે, આવી રીતના લખી શકો છો. ચલો આગળ જોઈએ. તો દાંડી કૂચ વિશે માહિતી આપવાની છે. ગાંધીજીએ જે 12 માર્ચ 1930 ચાલુ કરી તેમના વિશેની એક સરસ રીતે ટૂંક નોંધ લખી દેવાની. કયો ઉદ્યોગ મુખ્યત્વે આધુનિક ઉદ્યોગની કરોડરજ્જુ તરીકે ઓળખાય છે અને શા માટે? અને ખેતીમાં ટપક પિયત પદ્ધતિના શ્રેષ્ઠ પિયત પદ્ધતિ કહે છે. તો આ ખેતીવાળા પાઠમાં તમને મળી જશે, ઓકે. ટપક સિંચાઈ પદ્ધતિ ને ફુવારા પદ્ધતિ છે ને, એમાંથી આ ટપક સિંચાઈ પદ્ધતિ. ચલો, તો આ હતું તમારું સરસ એવું દ્વિતીય સમય પરીક્ષા 2022ને લગતું સરસ એક પ્રશ્નપત્ર. આવી રીતે બીજા પ્રશ્નપત્ર મેળવવા હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો, ઓકે.